એના જેટલા કોટડો છે એની અંદર તમને સીડ જોવા મળે છે. તો આ બહુ ગુણતાથી કહેવાનો મતલબ એ કે એક અંડક પર એની અંદર ભૃણપુટ ની સંખ્યા વધારે હોય અથવા એક ભૃણપુટ છે એમાં કાં તો અંડકોની સંખ્યા વધારે હોય અને જે સંતતિ જન્મે એ બધી બહુ ગુણતા. તો અહીંયા બહુભૃણતા એટલે એક જ બી ફળ લઈએ અને એની અંદરથી ઘણા બધા આપણને સીડ પ્રાપ્ત થતા હોય, ગર્ભ પ્રાપ્ત થતા હોય, એને કહેવાય બહુભૃણતા. તો લીંબુ છે, નારંગી છે, મોસંબી છે, આ બધા એના ઉદાહરણ છે. એટલે કે આ પ્રદેહના કોષો વિભાજન પામીને અંદર આવે ભૃણકુટમાં અને ઉપસી આવે અને એમાંથી નવું બીજ ભૃણ બને એટલે એને કહેવાય બહુભૃણતા. ઓકે, તો અહીંયા આ ચેપ્ટર પૂરું થાય છે મિત્રો, અસંયોગી જન્મ, બહુભૃણતા અને છેલ્લે આપણે વાત કરેલી કે ભાઈ ખેતીવાડી ક્ષેત્ર અને શાકભાજીની અંદર સંકર જાતો વિશે પણ આપણે માહિતી આપી ચૂક્યા છીએ. તો મિત્રો, ચેપ્ટરની છેલ્લી લીટી સુધી આપણે અહીંયા જોયું છે. તો ફરીથી રિક્વેસ્ટ બધાને કે શાંતિથી ચેપ્ટર વાંચી જવું 2-3 વખત, લેક્ચર પણ સાંભળવા, ન ખ્યાલ આવ્યો હોય તો આવે જ છે ઘણા છોકરાઓના કે ભાઈ સાહેબ આમાં ખબર ના પડી, આમાં આમ થયું તેમ થયું, તેને જવાબ આપો. તો આપણે એવી રીતે કરીશું, એટલે ખ્યાલ ના આવે તો તમે પાછા મૂંઝાતા નહીં અને એનો પ્રશ્ન જે છે એ વોટ્સએપ પર કરી દેજો, એટલે સંતોષકારક આપણે જવાબ આપીશું. તો મિત્રો, જય સ્વામિનારાયણ. આપણું બીજા નંબરનું ચેપ્ટર પૂરું થાય છે. નેક્સ્ટ વીકની અંદર આપણે ચેપ્ટર નંબર 3 માનવ પ્રજનન તંત્ર જોઈશું. જય સ્વામિનારાયણ. 35